હેલો ફ્રેન્ડ, સુરજ ફૂડ એન્ડ મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાઈસ નૂડલ્સ બનાવવાના છીએ. તો એના માટે હું પહેલાં તમને ડ્રાય નૂડલ્સ કેવી રીતના બનાવવાના, ખીચું કેવી રીતના બનાવવાનું અને બિલકુલ સોડાનો પણ આપણે યુઝ નથી કરવાના. તો એકદમ હેલ્ધી એવી ચાઇનીઝ નૂડલ્સની રેસીપી શીખવા માટે તૈયાર થઈ જાઓ. આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હવે પહેલાં આપણે ખીચું બનાવીશું અને ખીચું બનાવવા માટે મેં આવી રીતના આ માપથી 3 વાટકા લોટ લઈ લીધો છે. આપણે જેટલું લોટ લઈશું એનાથી ડબલ પાણી લઈશું. ચોખા પ્રમાણે રહેશે, ડબલ અથવા તો અઢી ગણું પાણી પણ જઈ શકે. એટલે અત્યારે આપણે ડબલ પાણી લઈએ છીએ, એટલે મેં 3 વાટકા ભરીને લોટ લીધો છે, એની સામે હું 6 વાટકા ભરીને પાણી લઈ લઉં છું. તમારે લોટ અને પાણીનું પ્રમાણ જાળવવા માટે થોડું પાણી વધારે જ ઉકાળી લેવાનું. પછી એવું લાગે કે વધારો છે તો પાણી ઉકાળેલું થોડું કાઢી લેવાનું અને ઉપરથી પણ તમે એડ કરી શકો. અને ખીચું બનાવ્યા પછી તમે પાછળથી ગરમ પાણી પણ એડ કરી અને કન્સિસ્ટન્સી સેટ કરી શકો. તો અત્યારે હું ડબલ પાણી લઉં છું. અહીંયા મેં 6 વાટકા પાણી લઈ લીધું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા મેં ગેસ ચાલુ કરી અને પાણી મૂકી દીધું છે, એટલે કે આંધણ ઉકળવા માટે મૂકી દીધું છે. હવે આને આપણે એકદમ ઉકળવા દઈશું. આપણે આજે ખારો કે સોડા કશું જ એડ કર્યા વગર બનાવવાના છીએ, એટલે થોડું ઉકળે પછી આપણે એમાં સોલ્ટ એડ કરીશું. આપણે ફક્ત 2 જ વસ્તુથી બનાવીશું. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી આમાંથી રેસીપી બનશે. હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે. આપણે એમાં સોલ્ટ એડ કરી દઈએ. અત્યારે હું 2 ચમચી સોલ્ટ એડ કરું છું, કેમ કે આમાં આગળ રેસીપીમાં હું ઉપરથી પણ મસાલો અને સોલ્ટ ને એવું એડ કરવાની છું, એટલે મેં અત્યારે એવી રીતના સોલ્ટ એડ કર્યું છે. તમે 1 વાટકો લોટ હોય તો 1 ચમચી જેટલું સોલ્ટ એડ કરી શકો, કેમ કે મારે થોડું સોલ્ટી ઓછું બનાવવાનું છે, એટલે મેં અહીંયા 2 ચમચી સોલ્ટ લીધું છે. હવે એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે લોટ નાખતા જઈશું અને એકદમ હલાવતા જઈશું. હલાવવા માટે સ્પીડ જ કરવાની છે, કેમ કે જો તમે ધીરે ધીરે હલાવશો તો ગાંઠો પડી જશે અને પછી આપણે આગળની પ્રોસેસ કરવામાં તકલીફ પડશે. લોટ નાખી અને આવી રીતના સ્પીડમાં જ હલાવવાનું. આપણે આટલું જ સોફ્ટ રાખવાનું છે, કેમ કે પડી રહેશે એટલે વધારે હાર્ડ થશે, એટલે આટલું સોફ્ટ રાખીશું. તમે જોઈ શકો છો કે અત્યારે વધારે સોફ્ટ છે, પણ આગળની પ્રોસેસ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે. પણ આને એકદમ હલાવી અને મિક્સ કરવાનું છે. બનાવતી વખતે થોડી સ્પીડ જ રાખવાની છે, અને 2 જણ હશે તો વધારે સારું પડશે. એક જણ લોટ નાખે અને એક જણ મિક્સ કરતું જાય. તો આને મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે ગાંઠો પણ નથી પડી અને આપણું ખીચું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આવી જ રીતના ધીમા ગેસ ઉપર આપણે 2 મિનિટ માટે હલાવીશું. આ ખીચાને આપણે પાપડના ખીચાની જેમ બાફવાના નથી, તળિયે ચોટે નહીં એના માટે થોડી વાર પછી હલાવી લેવાનું. હવે આપણું આ ખીચું સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ધીમા ગેસ ઉપર ઢાંકી અને આને આપણે 5 મિનિટ રહેવા દઈએ. 5 મિનિટ પછી આપણે ચેક કરીશું. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીચું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને ખૂબ જ સરસ બની ગયું છે. હવે આને ફરીથી ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દઈશું. હવે આપણે અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે ખોલી અને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્ટીફ એવું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. બન્યું ત્યારે કેટલું સોફ્ટ હતું તમે જોઈ શકો છો, અત્યારે કેટલું હાર્ડ થઈ ગયું છે. હવે આને આપણે એકદમ મિક્સ કરી લઈએ. આવી રીતના આપણે એકદમ હલાવી અને મિક્સ કરી લેવાનું છે, કેમ કે એક સરખું થઈ જાય એટલું કરવાનું છે. ગાંઠો કે એવું ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આવી રીતના એકદમ સરસ મિક્સ કરી દઈએ. હવે આપણું આ એકદમ ખીચું મિક્સ થઈ ગયું છે. એકદમ સોફ્ટ અને ચીકણું એવું આપણું આ ખીચું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ પરફેક્ટ ખીચું તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો હવે આવી રીતના આપણે એક સેવ પાડવાનો સંચો લઈ લેવાનો છે અને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તેલથી સરસ રીતે આપણે ગ્રીસ કરી લઈએ અને આટલી જે જાડા કાણાવાળી ચકરી આવે છે એનો આપણે યુઝ કરીશું અને એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તો હવે આ સંચો ગ્રીસ કરી લીધો છે અને ચકરી પ્લેસ કરી લીધી છે. હવે આપણે તૈયાર કરેલા સંચામાં ખીચું ભરી લઈએ. તો હવે આપણે સંચો ભરી તૈયાર કરી લીધો છે. આવી રીતના પેક કરી લઈએ. પેક કરતી વખતે આટા ચડાવવાનું ખાસ ધ્યાન રાખવાનું, વ્યવસ્થિત પેક થઈ જવો જોઈએ. હવે આપણો સંચો તૈયાર થઈ ગયો છે. આપણે નૂડલ્સ પાડી લઈએ. તો એના માટે મેં અહીંયા એક સરસ ધોયેલું કપડું પાથરી લીધું છે. અહીંયા મેં સાડી લીધી છે, તમે
દુપટ્ટો કે કોઈ પણ કપડું લઈ શકો, પ્લાસ્ટિકમાં પણ પાડી શકો. તો હવે આપણે આવી રીતના સંચો ફેરવતા જઈશું અને એક જ સાથે નૂડલ્સને પાડતા જઈશું. જેમ આપણે ઉપરથી ગોળ ફેરવીએ એટલો જ આપણે હાથથી સંચાને પણ મૂવ કરવાનો, એટલે એક જ સરખી નૂડલ્સ પડશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા નૂડલ્સ પડી રહ્યા છે. આપણે આવી જ રીતના બધા તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણે બધા નૂડલ્સ પાડી અને તૈયાર કરી લીધા છે. અહીંયા મેં પંખા નીચે જ પાડ્યા છે, તમે ડાયરેક્ટ તાપમાં પણ પાડી શકો. પણ આવી જ રીતના આપણે 8 થી 10 કલાક રહેવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે 8 થી 10 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા નૂડલ્સ બધા સરસ સુકાઈ ગયા છે. હવે આને આપણે કાઢી લઈએ. તો આ એકદમ સરસ નીકળી જશે. હવે અહીંયા બધા નૂડલ્સ કાઢી અને મેં થાળીમાં ભરી લીધા છે અને આને હવે આપણે 4 થી 5 કલાક માટે તાપમાં તપાવી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આ 5 કલાક માટે મેં તડકામાં મૂકી દીધા હતા અને નૂડલ્સ એકદમ સરસ તપી ગયા છે અને સુકાઈ પણ ગયા છે. તો આ જ નૂડલ્સમાંથી આપણે રાઈસ નૂડલ્સ બનાવીએ. તેના માટે મેં અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. પાણી સરસ ઉકળી જાય એટલે આપણે એમાં 1 ચમચી સોલ્ટ એડ કરીશું, 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને એમાં હવે આપણે જે તૈયાર કર્યા હતા એ નૂડલ્સ એડ કરી દઈએ. આ ચડતા પણ વધારે વાર નથી લાગતી, 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટા છૂટા આપણા નૂડલ્સ તૈયાર થયા છે અને સરસ બફાઈ પણ ગયા છે. તો હવે આપણે આને એક જાળીમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા નૂડલ્સને નિતારી લીધા છે અને ઉપરથી ઠંડુ પાણી પણ રેડી દીધું છે, એટલે કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. હવે આપણે વઘાર કરીશું. તેના માટે મેં લસણ, મરચાં, ડુંગળી, કેબેજ અને કેપ્સિકમ લઈ લીધા છે અને બધું સમારી લીધું છે. હવે અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. અહીંયા મેં તલનું તેલ લીધું છે અને 2 ચમચી જેટલું જ લીધું છે. તમે 3 થી 4 ચમચી જેટલું પણ લઈ શકો. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ઝીણું સમારેલું લસણ પહેલાં એડ કરી દઈએ. લસણને થોડું લાલ થવા દેવાનું છે. પછી એમાં લીલા મરચાં એડ કરીશું. એ બંને થઈ જાય એટલે આપણે પછી એમાં ડુંગળી એડ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ પ્રોસેસ આપણે ફાસ્ટ ગેસ ઉપર જ કરવાની છે, કેમ કે આ વેજીટેબલ્સને આપણે સ્ટર ફ્રાય જ કરવાના છે, વધારે ચડવા નથી દેવાના. હવે આપણે એમાં કેબેજ એડ કરી દઈએ, કેપ્સિકમ એડ કરી દઈએ. બધું આવી રીતના ક્વિક હલાવી લઈશું. હવે આપણે સોલ્ટ સ્વાદ પ્રમાણે એડ કરીશું અને આમાં તમારી પાસે અવેલેબલ હોય તો ગાજર કે સ્વીટકોર્ન પણ એડ કરી શકો. હવે આમાં 2 ચમચી જેટલો આપણે કેચઅપ એડ કરીશું. 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું. અહીંયા મેં કેચઅપ લીધો છે, એની જગ્યાએ તમે રેડ ચીલી સોસ પણ લઈ શકો. હવે આપણે નૂડલ્સ એડ કરી અને મિક્સ કરી દઈએ. અત્યારે હું બાળકો માટે બનાવું છું એટલે મેં લીલું મરચું લીધું એટલે મરી પાવડર નથી એડ કર્યો, પણ તમે આમાં મરી પાવડર પણ એડ કરી શકો અથવા તો લીલું મરચું ઓછું નાખવાનું અને મરી પાવડર એડ કરવાનો. તમે ગ્રીન ચીલી સોસ, રેડ ચીલી સોસ ગમે તે એડ કરી શકો. તો તમે જોઈ શકો છો કે આપણા રાઈસ નૂડલ્સ કેટલા સરસ છૂટા છૂટા બન્યા છે. મેંદાના નૂડલ્સની જેમ આખા લાંબા નહીં રહે, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે અને આપણે સર્વિંગ પ્લેટમાં પણ લઈ લીધા છે. તમે આની ઉપર સ્પ્રિંગ ઓનિયન કે ધાણા પણ એડ કરી શકો. તો આ હોમમેડ નૂડલ્સની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ દ્વારા મારી સાથે ચોક્કસથી શેર કરજો અને આવી નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વિડીયો જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.